હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? વેલકમ શિલ્પાસ કિચન રેસિપીઝ. ફ્રેન્ડ્સ, આપણને બધાને રસોઈ બનાવવામાં તો ઉતાવળ જ હોય છે કે ફટાફટ રસોઈ બની જાય અને ફટાફટ આપણે ફ્રી થઈ જાય, ખરું ને? અને એમાં પણ જ્યારે કોઈ મહેમાન આવ્યું હોય ત્યારે તો વધારે રસોઈ બનાવવાની હોય છે, તો ત્યારે પણ આપણે ફટાફટ ફ્રી થઈ જાય એના માટે હું એક ચટણીની એવી રેસીપી લઈને આવી છું કે જે પ્રીમિક્સ તમે તૈયાર રાખશો તો માત્ર અડધી જ મિનિટમાં ચટણી તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આપણે એ રેસીપી જોઈએ એ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે જો તમે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઈબ આપેલું છે તેને પ્રેસ કરી અને બાજુમાં જે બેલ આવે તેને પણ પ્રેસ કરી અને ઓલ પ્રેસ કરી લેજો, જેથી મારા નવા બધા જ વિડીયોની નોટિફિકેશન તરત મળી રહે. આ બિલકુલ ફ્રી છે અને હંમેશા આવી નવી રેસિપીસના વિડીયો લાવતી રહું છું. અને જો તમારું સબસ્ક્રાઈબ ગ્રે કલરનું છે તો તમે પહેલેથી જ સબસ્ક્રાઈબ કરેલું છે. તો ફ્રેન્ડ્સ, આપણે ચટણી બનાવવા માટે સૌથી પહેલાં એક પેનમાં માંડવીના દાણા લઈ લઈશું. ઘણા એને મગફળીના દાણા કહે છે અને ઘણા માંડવીના દાણા કહે છે. હવે આ દાણા મેં લગભગ 3 ચમચી એટલે એક મુઠ્ઠી જેટલા દાણા લીધા છે અને એ વાટકીમાં કેટલા થાય છે એનું તમારે માપ રાખી લેવાનું. આ રીતે થોડા ઘણા દાણાને આપણે શેકી લઈશું. એકદમ નથી શેકવાના, થોડા ઘણા ગરમ થાય એટલે જેટલા દાણા લીધા હતા આપણે એટલા જ તલ લેવાના છે. એનો ટેસ્ટ સરસ આવશે. હું આજે માપ કહેતી જઉં છું તમને, એ તમે માપ રાખશો તો તમારું જે ચટણીનું પ્રીમિક્સ છે એકદમ સરસ તૈયાર થશે. હવે એને પણ થોડા ગરમ થાય ત્યાં સુધી શેકી લેવાના છે. ત્યાર પછી જેટલા દાણા જેટલા તલ લીધા હતા આપણે એટલું જ આપણે ટોપરાનું ખમણ લેવાનું છે. જે ઝીણું એકદમ ટોપરાનું ખમણ આવે છે એ લેવાનું છે. અને મેં અહીંયા 3 લાલ મરચાં લઈ લીધા છે. આપણે જે સૂકા લાલ મરચાં હોય છે એ લઈ લીધા છે. એના બી કાઢી લીધા છે મેં. જો તમારે બી રાખવા હોય તો તમે રાખી શકો છો. હવે આ ત્રણેયને સરસ રીતે ગરમ કરી લેવાનું છે. એની અંદર ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું લઈશું. ત્યાર પછી આપણે ચપટી એક ખાંડ લઈ લેવાની છે. બહુ વધારે ખાંડ નહીં નાખવાની. અને 1.5 ચમચી આમચૂર પાવડર નાખવાનો છે. ફ્રેન્ડ્સ, તમારી પાસે આમચૂર પાવડર ના હોય તો એનો ઓપ્શન પણ હું છેલ્લે કહું છું તમને એ કેવી રીતે કરવાનું. અને 1 ચમચી જીરું લઈ લેવાનું છે અને એને ફરીથી બધું થોડું ઘણું શેકી લેવાનું છે. આ રીતે જ જે મેં નાખ્યા છે ઇન્ગ્રીડિયન્ટ્સ એ જ રીતે તમારે ઇન્ગ્રીડિયન્ટ્સ નાખવાના છે. કારણ કે કોઈને વધારે શેકાવાની જરૂર હોય તો કોઈને ઓછી શેકાવાની જરૂર હોય, એટલા માટે આ રીતે તમારે ઇન્ગ્રીડિયન્ટ્સ બધા અંદર નાખવાના છે. હવે તમે જુઓ, આ આપણા જે દાણા હતા એ પણ સરસ શેકાઈ ગયા છે. હું તમને નજીકથી બતાવી દઉં. માંડવીના દાણામાં આ રીતે સ્કીન એકદમ સરસ છૂટી પડવા લાગશે. તમે જુઓ એ રીતે બધા દાણામાં થઈ ગયું છે અને તલ પણ થોડા ફૂટવા લાગશે. એટલે આપણા તલ અને માંડવીના દાણા બધા સરસ રીતે શેકાઈ ગયા છે. મરચાં, બીજો મસાલો હતો એનો પણ સરસ રીતે ટેસ્ટ આમાં બેસી ગયો છે. ત્યાર પછી સૌથી છેલ્લે મેં અહીંયા મીઠા લીમડાનો પાવડર લીધો છે. ફ્રેન્ડ્સ, હું મીઠા લીમડાનો પાવડર વધારે યુઝ કરું છું. અને ત્યાર પછી ધાણા જીરું પાવડર લેવાનું છે. બંનેને લાસ્ટમાં સૌથી છેલ્લે જ નાખવાનું છે, કારણ કે એ બધું પાવડર છે એટલા માટે. હવે જો તમે મીઠા લીમડાનો પાવડર તમારી પાસે ન હોય અને મીઠો લીમડો નાખવો હોય તો તમે પહેલાં નાખી શકો છો. એટલે અને ધાણા જીરું પાવડરની જગ્યાએ જો તમે ધાણા નાખો તો એ પણ આપણે પહેલાં લઈ લેવાના છે. એટલે બધું સરસ રીતે શેકાઈ જાય. હવે શેકાઈ જાય અને ઠંડુ થઈ જાય પછી આપણે એક મિક્સર જાર લઈશું. એની અંદર આપણે જે ધાણા ભાજી કહીએ છીએ, ઘણા લોકો કોથમી કહે છે, ધાણા ભાજી કહે છે, એને મેં સૂકવી લીધી છે અને આ રીતે એકદમ પાવડર થઈ જશે. એકદમ સાવ સુકેલી હોય એવી જ ધાણા ભાજી લેવાની છે. હવે એને આપણે અંદર મિક્સર જારમાં નાખી દઈશું અને એની અંદર થોડો એવો 1/2 ચમચી જેટલો ચાટ મસાલો પાવડર નાખીશું. ફ્રેન્ડ્સ, ચાટ મસાલો પાવડરથી એનો ટેસ્ટ વધારે સરસ આવે છે. અને ત્યાર પછી આપણે જે વસ્તુ બધી પેનમાં શેકી હતી એ બધી વસ્તુ એની અંદર એડ કરી દઈશું અને ફટાફટ એને ગ્રાઇન્ડ કરી લેશું. મિક્સર જારમાં ગ્રાઇન્ડ થઈ જાય ત્યાર પછી એની ચટણી કઈ રીતે બનાવવી એ પણ હું તમને કહું છું. આપણે આ ચટણી તૈયાર છે એનું પ્રીમિક્સ, બરાબર ને? હવે આ પ્રીમિક્સને તમે ફ્રીઝમાં 12 થી 15 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. આને આપણે એક એરટાઇટ કન્ટેનરમાં ભરી દેવાનું અને પછી ફ્રીઝમાં રાખી દેવાનું. અને એની ચટણી કઈ રીતે તૈયાર કરવી એ પણ હું તમને બતાવીશ. અને આગળ મેં તમને કીધું હતું એ રીતે કે આમચૂર પાવડરના ઓપ્શનમાં તમારે શું કરવાનું. આમ તો જો કે તમે આમચૂર પાવડર નાખો તો વધારે સારું છે, કારણ કે એનાથી એનો ટેસ્ટ વધારે સારો આવે છે. પરંતુ તમારી પાસે હોય જ નહીં તો એનો ઓપ્શન પણ હું તમને હમણાં બતાવી દઉં છું. અને આ ચટણી કઈ રીતે બનાવવી એ તો જે લોકોએ મારો આગળનો વિડીયો જોયો હશે એને તો ખબર જ હશે, પણ જેને નથી જોયો એને હું બતાવી દઉં છું. આ તૈયાર કરેલું પ્રીમિક્સ આપણે ફ્રીઝમાંથી કાઢી અને એની અંદર 3 ચમચી અત્યારે હું લઉં છું. કોઈ પણ એક વાટકીમાં 3 ચમચી પ્રીમિક્સ લઈ લેવાનું છે અને જેટલી ચમચી પ્રીમિક્સ છે એટલી ચમચી સામે દહીં લઈ લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ તમે દહીં જુઓ
મારું દહીં કેટલું એકદમ પોળા જેવું દહીં છે, એવું દહીં બનાવવું હોય તમારે તો એની પણ મેં રેસીપી આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. હું એની રેસીપીની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા તો લાસ્ટમાં સૌથી છેલ્લે આપી દઈશ. હવે આને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, જો તમે આમચૂર પાવડરનો યુઝ ના કર્યો હોય તો દહીં તમારે એકદમ ખાટું લેવાનું છે, તો તમારી ચટણીનો ટેસ્ટ વધારે સારો આવશે. હવે આ ચટણી આપણી તૈયાર છે, એટલે ફટાફટ તૈયાર થઈ જાય છે કે તમે પ્રીમિક્સ બનાવેલું તૈયાર રાખ્યું હોય અને જ્યારે પણ ચટણી ખાવાનું મન થાય ત્યારે 1 ચમચી ચટણી અને 1 ચમચી દહીં એ રીતે પણ તમે કરી શકો છો. તમને મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આમ તો જો કે ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી અહીંયા સુધી જોઈ છે તો તમને જરૂર ગમી હશે, તો એક લાઇક આપી દેજો અને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવી જ નવી વાનગી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. થેન્ક યુ ફોર વોચિંગ. નેક્સ્ટ રેસીપી સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય બાય.